विद्यार्थी मित्रों, धोरण एक विषय हिंदी, अहीं आपणे वर्णमाला एटले के पहला तमे क ख ग घ च छ सुधी सीख्या, तो हवे आपणे ज शीखीशुं। तो अहीं तमने आ ज आपेलो छे, शुं कहेवाय आने? ज। तो गुजरातीमां ज केवी रीतना थाय? तो के आवी रीतना। अने हिंदीमां केवी रीतना थाय? तो पहला ऊभी लीटी करवानी, पछी आडी लीटी, पछी आम करीने आम। आने शुं कहेवाय? ज। शुं कहेवाय? ज। तमे अहीं जोई शको छो, तो तमने अहीं ज आपेलो छे, तमने आमां तमने મનગમતો રંગ પૂરવાનો છે। તો તમે આવી રીતના રંગ, તમને જે ગમે રંગ પૂરી શકો છો। પછી આગળ પઢો ઓર લીખો, તો અહીં તમને કેટલાક જ કરેલા છે, તો તમારે આ જ જોઈને અહીંયા સામે કરવાના છે। તો આપણે જ કરીશું। તમે તમારી ઘરે નોટમાં પ્રેક્ટિસ કરજો, ઊભી લીટી કરવાની, આડી લીટી કરવાની, પછી નીચેથી આવી રીતના વળાંક કરવાનો। આને શું કહેવાય? હિન્દીનો જ। તમે તમારી મમ્મી પપ્પા સાથે બેસીને જની પ્રેક્ટિસ કરજો। બરોબર, આવી રીતના જ કરાય। પછી આગળ સૂચના જોઈએ, જ ઢૂંઢકર ઉસ પર ગોળ બનાવ, એટલે કે જ શોધીને તેના પર ગોળ કરો। આવી રીતના જ જ્યાં આપેલો હોય ત્યાં શું કરવાનું છે? તો ગોળ કરવાનું છે। તો તમે અહીંયા જુઓ, પહેલો શબ્દ કયો, પહેલો કયો આપેલો છે વર્ણમાલાનો? તો કે આને દ કહેવાય। તો આના ઉપર ગોળ નહીં કરવાનું, જ્યાં જ આપેલો ત્યાં જ ગોળ કરવાનું। તો અહીં જ આપેલો છે, તો આપણે શું કરીશું? ગોળ કરીશું। પછી બીજે ક્યાં જ આપેલો છે? તો કે અહીં નથી, આને મ કહેવાય। બીજે ક્યાં આપેલો છે? તો અહીં, તો આપણે શું કરીશું? જ ઉપર ગોળ કરીશું। પછી આગળ, જ કે નીચે રેખા ખીંચો, એટલે જ્યાં જ આપેલો હોય તેની નીચે રેખા લીટી કરવાની છે। તો અહીં તમને કેટલાક શબ્દો આપેલા છે, તમને શબ્દ વાંચતા તો નહીં આવડે, પણ જ્યાં જ આપેલો હોય ત્યાં લીટી કરવાની છે। તો સૂરજ, તો જ ક્યાં આવે છે? તો અહીં છેલ્લે જ આવે છે, તો શું કરવાનું છે? તો અહીંયા લીટી કરવાની છે। તો જ્યાં જ હોય શબ્દમાં ત્યાં નીચે લીટી કરવાની છે। પછી અહીં શું લખ્યું છે? જનક, તો જ ક્યાં આવે છે? તો સૌ પ્રથમ જ આવે છે, તો લીટી ક્યાં કરવાની? જ્યાં જ હોય ત્યાં લીટી કરવાની છે। પછી ગાજર, તો જ ક્યાં આવે છે? તો જ વચમાં આવે છે, તો જની નીચે લીટી કરવાની છે। પછી જમના, તો જ ક્યાં છે? તો અહીં પહેલાં, તો લીટી ક્યાં કરવાની? જ્યાં જ આપેલો હોય ત્યાં। પછી ભજન, તો જ ક્યાં આપેલો છે? તો અહીંયા વચ્ચે આપેલો છે, તો જે આપેલો હોય ત્યાં લીટી કરવાની છે। પછી કાજલ, તો જ ક્યાં છે? તો વચમાં, તો આપણે જ્યાં જ હોય ત્યાં લીટી કરવાની છે। પછી જ સે અલગ વર્ણ પર ચોકડી કરો, એટલે જ્યાં જ આપેલો ત્યાં ચોકડી નહીં કરવાની, બીજે બધે ચોકડી કરવાની છે। તો અહીં તમે જોઈ શકો છો, અહીંયા જ આપ્યો છે, તો શું કરવાનું? જ સે અલગ વર્ણ પર ચોકડી કરવાની છે, તો જ અહીંયા ચોકડી નહીં કરવાની। તો અહીંયા જ આપેલો છે, તો આપણે ચોકડી નહીં કરીએ, અહીંયા ન આપેલો છે તો ચોકડી કરવાની, જ્યાં જ હોય ત્યાં ચોકડી નહીં કરવાની। અહીંયા લ આપેલો છે તો ચોકડી કરવાની, અહીંયા જ આપેલો છે તો નહીં કરવાની, અહીંયા આપેલો છે તો નહીં કરવાની, અહીંયા કરવાની, અહીંયા છ છે તો અહીંયા કરવાની, અહીંયા જ આપેલો છે તો નહીં કરવાની, અહીંયા ઘ આપેલો છે તો કરવાની, અહીંયા જ આપેલો છે તો નહીં કરવાની, અહીંયા મ આપેલો છે તો કરવાની, અહીંયા ક આપેલો છે, અહીંયા ન આપેલો છે અને જ આપેલો છે તો નહીં કરવાની। પછી શબ્દ મે સે જ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો, એટલે શબ્દ શોધીને શબ્દમાં જ્યાં જ આવતો હોય તેના પર ગોળ કરવાનું છે। તો જ બાનો, તો જ ક્યાં આવે છે? તો અહીંયા શરૂઆતમાં જ આવે છે, તો સૂચના શું શું કહે છે? કે શબ્દ મેં સે જ ઢૂંઢકર ઉસ પર ગોળ બનાવો, તો જ્યાં જ હોય તેની પર ગોળ કરવાનું છે।
तो ज बा न तो ज क्या आवे छे तो सौथी पहला तो ज ऊपर शू करवानू गोल करवानू पछी सूरज तो ज क्या आवे छे सौथी छेले तो ज ज्या हो अहीं शू करवानू गोल करवानू पछी भजन तो ज क्या आपेलो छे वचमां तो ज ज्या ज आपेलो होय त्यां शू करवानू छे गोल पछी काजल तो ज क्या आपेलो छे वचमां तो शू करीशुं गोल तो अहीं आपणे वर्णमालानो कयो अक्षर शीख्या तो के ज शीख्या तो आगळ तमे क ख ग घ च अने छ सुधी शीख्या हता तो हवे तेनुं आपणे पुनरावर्तन करीशुं गुजराती मूळाक्षर सामे हिंदी मूळाक्षर लखो शू कहे छे सूचना गुजराती मूळाक्षर सामे हिंदी मूळाक्षर लखो तो तमने अहीं गुजराती मूळाक्षर लखेला छे तो हवे आपणे गुजराती मूळाक्षर सामे हिंदी मूळाक्षर लखवाना छे तो आ कयो मूळाक्षर छे तो क तो हिंदीमां क केवी रीतना लखाय आम करी आने शू कहेवाय क पछी आने शू कयो कयो मूळाक्षर कहेवाय तो छ तो हिंदीमां केम लखाय આગળ તમે શીખી જ ગયા છો કેમ લખાય છ પછી ગ તો ગ કેમ લખાય હિન્દીમાં ગ પછી ચ તો ચ કેવી રીતના લખાય પહેલાં વાસણનો વ કરીને આમ લીટું કરીને ઉપર લીટું કેવી રીતના લખાય તમે આગળ શીખી જ ગયા છો જ તો જ તો આપણે અત્યારે જ શીખ્યા પછી ઘ હિન્દીમાં કેવી રીતના લખાય તો આમ કરીને આમ તો અહીં આપણે ગુજરાતી મૂળાક્ષર સામે હિન્દી મૂળાક્ષર લખ્યા હવે નીચે શું કહે છે કે હિન્દી મૂળાક્ષર સામે ગુજરાતી મૂળાક્ષર લખો શું કહે છે હિન્દી મૂળાક્ષર સામે ગુજરાતી મૂળાક્ષર લખવાના છે તો આ શું છે કયો મૂળાક્ષર છે તો ખટરાનો ખ તો ગુજરાતીમાં કેમ લખાય તો કે આમ કરી આમ આને શું કહેવાય ખ પછી આ કયો મૂળાક્ષર છે તો છ તો આપણે છ ગુજરાતીમાં કેવી રીતના લખશું આમ પછી આ જ તો જ તો આપણે અભી હાલ જ શીખ્યા કેમ લખશું ગુજરાતીમાં જ પછી ક તો ક કેવી રીતના લખશું અહીંયા આપણે ઉપર પણ જોયું કે ગુજરાતી મૂળાક્ષરમાં ક કેવી રીતના લખેલો હતો કમળનો ક પછી આને શું કહેવાય ઘરનો ઘ તો ગુજરાતીમાં કેવી રીતના લખશું ઘ પછી હિન્દીમાં આને શું કહેવાય કયો મૂળાક્ષર કહેવાય તો ચ તો કેવી રીતના લખશું ચ તો હવે તમને વર્ણમાલામાં ક ખ ગ ઘ ચ છ અને જ સુધી આવડતા જ હશે તો તમે હવે ઘરે પ્રેક્ટિસ કરજો થેન્ક યુ